जब सांसों में तेरी सांसें घुली तो फिर सुलगने लगे एहसास मेरे मुझसे कहने लगे। नमस्कार मित्रों, हूँ छुं विडियो मैन सुरेश। स्वागत है मारी चैनल अंदर। मित्रों, जे तमे डेमो जोयो छे ए ज प्रकारनो आपणे विडियो एडिटिंग करवानो छे। विडियोने लाइक करेलो, चेनलने सब्सक्राइब करेलो अने आपणे करेलो विडियो स्टार्ट। आ मित्रों, तमने मटीरियल बधुं डिस्क्रिप्शनमां मळी जशे, त्यांथी तमे डाउनलोड करी शको। तो फाइनली दोस्तों आपणे આવી ગયા છે કાઇનમાસ્ટરની અંદર। તમે જોઈ શકો છો હવે 16:9 નો રેશિયો લઈ લેવાનો છે આવી ટાઈપે અને આપણે વિડીયો લઈ લઈએ ફટોફટ। જે વિડીયો છે તમને ડિસ્ક્રિપ્શનમાં ટોટલમાં લિંક મળી જશે, તમે ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો, બરાબર। આવી ટાઈપે આપણે બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે, એના પછી લેયરમાં જવાનું છે અને બેકગ્રાઉન્ડ તમારે જેટલી સાઇઝમાં તમે કરી શકો તો તમે કરી શકો। આપણે 13 સેકન્ડનું રાખીએ, બરાબર, આટલું રાખવાનું છે। હવે લેયરમાં જવાનું છે, મીડિયમ જવાનું છે અને પીએનજી ફોટો જે પણ તમારો પોતાનો રાખી શકો છો અથવા બીજા પણ તમે રાખી શકો છો। તો આને આપણે આવી ટાઈપે ફોટો સેટ કરી લેવાનો છે અને આની અંદર જઈ અને આવી ટાઈપે કરી લેવાનો છે, બરાબર। અને આની સાઈઝ છે આટલી રાખવાની છે અને આની લેન્થ આપણે કરી લેવાની છે આટલા સુધી લાંબી, બરાબર। વિડીયોની જેટલી એક્સ્ટ્રા પાર્ટ તમે પછી પણ કાપી શકો છો, બરાબર। હવે આપણે ફ્રન્ટ અપ કનેક્ટવાનું છે અને ડુપ્લિકેટ કરી લેવાનું છે। ડુપ્લિકેટ કરીને આની સાઈઝ છે આપણે આવી ટાઈપે કરી લેવાનું છે, ફૂલ સાઈઝમાં કરી લેવાનું છે, બરાબર। આવી જ રીતે હવે તમે નીચેવાળા ભાગમાં જશો એટલે બેલ્ડિંગ આવે, બેલ્ડિંગની અંદર જશો એટલે ઓવરલે આવશે, એની અંદર ક્લિક કરી લેવાનું છે આવી ટાઈપે, બરાબર। આવી ટાઈપે ક્લિક કર્યા પછી તમારે ઓકે કરી લેવાનું છે। વિડીયો આપણો તૈયાર થઈ રહ્યો છે। તો લેયરમાં જવાનું છે અને મીડિયમ જવાનું છે અને આવી ટાઈપે ફૂલોવાળો જે પણ ફોટો હશે તમારા પાસે તો લઈ લેવાનો છે, ના હોય તો અમારા ડિસ્ક્રિપ્શનમાંથી ડાઉનલોડ કરી લેવાનો છે, બરાબર। આવી ટાઈપે આપણે સાઇઝ કરી લેવાની છે, રોટેટ આવી જ રીતે અને સાઈડમાં લઈ લેવાનો છે આવી ટાઈપે, બરાબર। અને આની સાઈઝ આવી ટાઈપે મોટી પણ કરી લેવાની છે અને આવી ટાઈપે આપણે ફૂલોને પણ જેમ કે તમે તમારી રીતે એક્ઝેક્ટ કરી લેજો, બરાબર, આવી જ રીતે। અને એક્સ્ટ્રા પાર્ટ છે કાપી લેવાનું છે આવી ટાઈપે, તમે જોઈ શકો છો। હવે વળી લેયરમાં જવાનું છે, મીડિયમ જવાનું છે। ઓલરેડી આપણે છે આની અંદર જઈ અને આ લઈ લેવાનો છે, આને આપણે ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે આવી ટાઈપે। તમે જોઈ શકો છો નીચેવાળા ભાગમાં જશો એટલે કોમો કિંગ આવશે, એની અંદર કોમો કરી લેવાનો છે આવી ટાઈપે। તમે જોઈ શકો છો તમે તમારી રીતે ફૂલોને પણ એક્સેટ કરી લેશો, બરાબર। હવે તો ફાઇનલી આપણે જે મોટો ફોટો છે એને આપણે ફરી એકવાર એની અંદર જઈને 15 1.5 રાખીએ, બરાબર। હવે તમારે લેયરની અંદર જવાનું છે, મીડિયાની અંદર જવાનું છે અને જે હું તમને આપું છું એમ પણ લિંક મળી જશે તમને ડિસ્ક્રિપ્શનની અંદર, બરાબર। તો આ છે બોર્ડર અને આપણે ફૂલ ટુ સ્ક્રીન કરી લઈએ, બરાબર। એ ટાઈપે કરીને ઓકે કરી લેવાનું છે અને આની લેન્થ આપણે કરી લેવાની છે મોટી આવી ટાઈપે, બરાબર। હવે તમે જોઈ શકો છો વિડીયો આપણો એકદમ તૈયાર થઈ ગયો છે। આની અંદર હિન્દી સોંગ પણ એડ કરી શકો છો અને જે પણ તમે તમારી રીતે રાખી લેજો, બરાબર। વિડીયો આપણો એકદમ તૈયાર થઈ ગયો છે। હું એક સોંગ ગોઠવી લઉં ફટોફટ। તો લેયરની અંદર ગયા અને પછી મીડિયાની અંદર જઈ અને તમે જોઈ શકો છો આજે આપણે લઈ લઈએ અને આને આપણે કરી લઈએ બેન્ડિંગની અંદર જઈ આની અંદર જઈ અને સ્ક્રીન કરી લઈએ અને આને આપણે આવી ટાઈપમાં સાઈડમાં લઈ લઈએ આવી જ રીતે, બરાબર। તમે જોઈ શકો છો। जब सांसों में तेरी सांसें घुली तो फिर सुलगने लगे एहसास मेरे मुझसे कहने लगे। તો મિત્રો વિડીયો આપણો તૈયાર થઈ ગયો છે। વિડીયો તમને પસંદ આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરવાનું ભૂલશો નહીં। તો વિડીયો કરી લઈએ આપણે પૂરો। તો આને આવી ટાઈપે સેવ પણ કરી લેજો તમે તમારી રીતે, બરાબર।